મન જ્ઞાનથી વશ થાય છે. શું એને કંઈ કંટ્રોલ કરવા જાય કે દબાવવા જાય કે એના કરવાથી કંઈ મન વશ નથી થતું. મનના સ્વરૂપને સમજવું પડે. શું તમારી અંદર મન છે એનું શું સ્વરૂપ છે? મન ગ્રંથિઓનું ગાંઠો છે, બહુ સૂક્ષ્મ રૂપે છે, પણ એ જ્યારે ફૂટે છે ત્યારે એની જે કૂપણ બહાર આવે છે તેને વિચાર દશા કહેવામાં આવે છે. એ વિચારોને બધા આપણે વાંચી શકીએ, જાણી શકીએ. કેવા વિચાર આવે છે એના ઉપરથી ખબર પડે કે આપણું મન કેવું છે, શું કેવી ગાંઠો પડેલી છે. બહુ પૈસા કમાવાના વિચારો આખો દાડો એ જ આવતા હોય તો સમજીએ કે આ લોભની ગાંઠ છે. કોઈને ખાવાના વિચારો આવતા હોય તેને ગમે ખાવાની ગ્રંથિ છે. મન એવું છે એનું. વિષયના જ વિચારો બહુ આવે તો આપણે સમજીએ કે આ ગાંઠો આવી છે. શું કોઈને માંસાહારના વિચાર આવે, કોઈને માંસાનો વિચાર જ ના આવે તો એનામાં ગાંઠ નથી. કોઈને બહુ વિચાર આવે, બહુ ખાતો હોય તો પણ એનામાં બહુ છે, ખોટી ગાંઠ છે. જ્યારે ફૂટે ત્યારે વિચાર આવે છે. વિચાર આવે ત્યારે આપણે ખબર પડે છે શું કે આ વિચાર આવે છે. હવે આ વિચારથી આપણે પર હોઈએ તો આપણે તો જ એના ઉપર કંટ્રોલ થઈ શકે. નહીં તો તમે તો તન્મયાકાર થઈ જાઓ. વિચારો જોડે જો તમે તન્મયાકાર થઈ જાઓ તો એ મન તમારી ઉપર ચડી બેસશે. દાખલા તરીકે અહીંયાથી રસ્તેથી જતા હો અને તમને વિચાર આવે કે હાલો આ રસ્તા ઉપર તો ગઈકાલે એક્સિડન્ટ થયો તો આજે પણ પાછો મારી ગાડીનો એક્સિડન્ટ થઈ જશે તો એવો વિચાર આવી શકે ને? એનું શું ઠેકાણું છે? આ એવો વિચાર તો પછી જો તમે એ વિચાર જોડે એકાકાર થઈ જાઓ તો એ વિચારની અસર તમારા ઉપર આવી જશે. તમને ગભરામણ થશે, પસીનો પસીનો થશે, ઉતરી જવું, આમ તેમ ભોગવટો આવશે. તમે જો એ વિચારથી જુદા રહ્યા કે આ તો મનના વિચાર છે ને હું આનાથી જુદો છું, અને વિચારને ખાલી તમે નોટ કરી કે આ તો વિચાર આવ્યો છે, એ વિચારને કે આવ્યો તેથી કરીને કે ઓછું થઈ જવાનું છે, કાલે થયું એવું આજે થવાનું છે, એવું કે હાથમાં છે મનના. એ કારણ કે ભાઈ વિચાર આવ્યો તો કે હા તારી વાત અમે નોટ કરી, હવે તું બીજી વાત કર, ચાલ આવું કંઈ થવાનું છે નહીં, તો કશું નહીં અસર થાય. અને મન પાછી બીજી વાતો કરશે, એકની એક વાત કરવાનું નથી. મન વિચાર બદલાયા છાયેલા છે. આવી રીતના મનના સ્વરૂપને સમજીને એનું આખો સ્ટડી કરવો પડે. દરેકનું મન જુદું જુદું છે. આપણે આપણું સ્ટડી કરવાનું છે. જેને એને તમારે ઓબ્ઝર્વ કરવાનું છે. એને બેસીને સ્થિરતાથી 1 કલાક બેસીને જુઓ મનમાં શું શું વિચારો આવે છે. એને પછી નોટ કરતા જાઓ કે આજે આટલા આના વિચાર આવ્યા, આટલા આવ્યા, આના આવ્યા. બહુથી વધારે વિચાર જેના આવે ને, આ મહિના સુધી ગ્રાફ કરો એનો. સૌથી વધારે વિચાર આવ્યા તો સમજવાનું કે આ મોટી ગાંઠ છે, આ આપણને હેરાન કરવાની છે. ત્યાં જાગ્રત રહેવાનું. એની જોડે એકાકાર નહીં થઈ જવાનું, સહમત નહીં થવાનું. મન ગમે એટલું ઊંધું છતું બતાડે પણ આપણે એમાં સહી ના કરીને તો મનનું કશું ચલણ ના ચાલે.